હું છું ધર્મેન્દ્ર પારેજિયા. એક્ટિવ ક્લાસીસ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત કરું છું. ગુજરાત રાજ્યના જિલ્લા. અગાઉ આપણે 7 જિલ્લા વિશે ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે ભાગ 8, 8મો જિલ્લો એટલે કે અમરેલી જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી, તેના મહત્વના સ્થળો, વિશેષતાઓ, નદીઓ વગેરેની ચર્ચા કરવાની છે. અમરેલી જિલ્લો. અમરેલી જિલ્લાનું મુખ્ય મથક અમરેલી છે. તેનું ક્ષેત્રફળ 7,397 ચોરસ કિલોમીટર. કુલ વસ્તી 15,13,614. જાતિ પ્રમાણ 1,000 પુરુષો દીઠ 964 મહિલાઓ. વસ્તી ગીચતા 1 ચોરસ કિલોમીટર દીઠ 205. કુલ સાક્ષરતા દર 74.49%. તો અમરેલી જિલ્લાના તાલુકાની સંખ્યા 11 છે. તો એમાં 11 તાલુકામાં અમરેલી, બગસરા, સાવરકુંડલા, જાફરાબાદ, બાબરા, લાઠી, રાજુલા, ખાંભા, લીલિયા, ધારી, કુકાવા. તો આ તાલુકા યાદ રાખવા માટેનું આપણે સૂત્ર દરેક જિલ્લામાં બનાવેલું છે. તો અમરેલી જિલ્લાનું તાલુકાનું યાદ રાખવા માટેનું સૂત્ર છે: બા અરબ સાગર જા લીલી કાકડી ખાધી. બા અરબ સાગર જા લીલી કાકડી ખાધી. ત્યાર પછી જો અમરેલી, કે અમરેલી જિલ્લાનું મુખ્ય મથક છે. અહીં મહાત્મા મૂળદાસની સમાધિ આવેલી છે તથા તેલની મિલો આવેલી છે. અમરેલીમાં તેલની મિલો આવેલી છે. લાઠી, યુવાનોના કવિ તથા સુરતના વાળીનો મીઠો મોરલો અને ન્યારા રાહના ફકીર એવા કવિ કલાપીની જન્મભૂમિ અને કર્મભૂમિ લાઠી છે. ખંડકાવ્યના પિતા કવિ કાંતની જન્મભૂમિ ચાવણગામ. અહીં આપણે જોઈએ કે આ પ્રશ્ન પૂછાઈ ગયેલો કે સુરતના વાળીનો મીઠો મોરલો કયા કવિને કહેવાય છે? તો કવિ કલાપી. એ પણ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે કવિ કલાપીનું પૂરું નામ શું? તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. તમે ફોટામાં જોઈ શકો છો, તેનું પૂરું નામ આપેલું છે કે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. પીપાવાવ. ઈસવીસન 1998માં સમગ્ર ભારતનું સૌપ્રથમ ખાનગી બંદર પીપાવાવનું જૂનું નામ પોર્ટ આલ્બર્ટ વિક્ટર હતું. કે જ્યારે 1998માં આખા ભારતનું ખાનગી બંદર એવું પીપાવાવ હતું. તેનું જૂનું નામ હતું પોર્ટ આલ્બર્ટ વિક્ટર. જાફરાબાદ. અહીં આફ્રિકાથી આવેલા સીડી લોકો વધારે વસે છે, જેનું ધમાલ નૃત્ય માટે જાણીતા છે. અહીંની જાફરાબાદી ભેંસો જાણીતી. મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે ધમાલ નૃત્ય કયા લોકો કરે છે? તો સીડી લોકો કરે છે જાફરાબાદમાં, અને અહીં જાફરાબાદની ભેંસો જાણીતી છે. હવે અમરેલી જિલ્લાની ભૂગોળ. તેમાં નદી માલણ, શેત્રુંજી અને કાળુભા નદી, 3 નદીઓનો સમાવેશ થાય છે. અમરેલી જિલ્લામાં 3 નદીઓ આવેલી છે. સિંચાઈ યોજના. અમરેલીમાં ધારી પાસે શેત્રુંજી નદી પર ખોડિયાર બંધ બાંધવામાં આવે છે. તો કઈ નદી ઉપર? શેત્રુંજી નદી ઉપર ખોડિયાર બંધ બાંધવામાં આવે છે. ઉદ્યોગ. રાજુલા ગૃહ ઉદ્યોગનું કેન્દ્ર છે તથા અહીં ખાંડ અને તેલની મિલો આવેલી છે. અમરેલી જિલ્લામાં ખાંડ અને તેલની મિલો આવેલી છે. ખનિજ જોઈ તો કેલ્સાઇટ અને ચૂનાનો પથ્થર મળી આવે છે. અમરેલીમાં કેલ્સાઇટ અને ચૂનાનો પથ્થર મળી આવે છે. ખેતી. અહીં અમરેલીમાં મગફળી, કપાસ વગેરેની ખેતી થાય છે. અભયારણ્ય. ધારી તાલુકામાં પનિયા અભયારણ્ય આવેલું છે. ધારી તાલુકામાં પનિયા અભયારણ્ય. મ્યુઝિયમ. ગિરધરભાઈ મહેતા બાળ સંગ્રહાલય અમરેલી. રિસર્ચ સેન્ટર ગ્રાસલેન્ડ રિસર્ચ સેન્ટર ધારીમાં. અને ડેરી ચલાલા ડેરી. અમરેલીમાં ચલાલા ડેરી આવેલી છે. કુંડ અથવા તળાવ. ગોપી તળાવ અને પંચકુંડ અમરેલી જિલ્લામાં. બંદરો જાફરાબાદ, પીપાવાવ અને કોટડા. લોકકલા. અમરેલી જિલ્લામાં કાઠી કોમની મહિલાઓ લાલ રંગના કાપડ પર કૃષ્ણલીલા અને રામાયણના પ્રસંગોનું ભરતકામ કરે છે, જેને કાઠી ભરત કહે છે. કાઠી કોમની બહેનો છે એ લાલ રંગના કાપડા ઉપર કૃષ્ણલીલા અને રામાયણના પ્રસંગોનું આખું ભરતકામ કરે છે અને કાઠી ભરત કહે છે. અમરેલી જિલ્લામાં કાઠી કોમની બહેનો મોતીના તોરણ ભરે છે અને મોતી ભરત કહેવામાં આવે છે. મોતી તોરણ કરે છે અને મોતી ભરત. અહીં 2 ભરત, કાઠી ભરત અને મોતી ભરત. હવે તે સરહદ જોઈ કે ઉત્તરે બોટાદ અને રાજકોટ જિલ્લો, પૂર્વમાં ભાવનગર જિલ્લો, દક્ષિણમાં અરબ સાગર, પશ્ચિમમાં જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો. અહીં નકશામાં જોઈ છે કે અમરેલી જિલ્લાની ઉત્તરે બોટાદ અને રાજકોટ બંને જિલ્લા છે. પૂર્વમાં જોઈએ તો ભાવનગર જિલ્લો, દક્ષિણમાં જોઈએ તો અરબ સાગર અને પશ્ચિમમાં જોઈએ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લો. તો હવે એની વિશેષતા શું છે અમરેલી જિલ્લાની?
કે અમરેલી જિલ્લાનું મૂળ સંસ્કૃત નામ અમરાવલી હતું. અમરેલી જિલ્લાનું મૂળ સંસ્કૃત નામ હતું અગાઉ અમરાવલી. ઈસવીસન 1998માં ભારતનું સૌપ્રથમ ખાનગી ધોરણે કામ કરતું થયેલ બંદર પીપાવાવ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં આવે છે. આ ખાનગી બંદર પીપાવાવ કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી જિલ્લામાં. અને તાલુકો પૂછે તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં. અમરેલી જિલ્લામાં ગીરની ટેકરીઓનું ઊંચું શિખર એટલે સરકલા. આ પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે કે અમરેલી જિલ્લામાં ગીરની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર કયું? તો સરકલા. અમરેલીના સાવરકુંડલાના ત્રાજવા અને બાંટ જાણીતા છે. અમરેલીમાં શું જાણ્યું છે? ત્રાજવા અને બાંટ. જાફરાબાદની જાફરાબાદી ભેંસો જાણીતી છે. શિયાળ, સવાઈ અને ચાંચબેટ અમરેલી જિલ્લાના દરિયા કિનારે આવેલા છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. અને બાજુમાં આપેલ બેલ આઇકોન ઓન કરો, જેથી દરેક વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચી શકે. થેન્ક યુ સો મચ.